શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણો 14મો પાઠ આ ચેપ્ટરનો 14મો લેક્ચર છે. આપણે આગળના લેક્ચરની અંદર શુદ્ધિકરણની પદ્ધતિઓ જોઈ રહ્યા હતા. ટોટલ આપણી પાસે 6 પદ્ધતિઓ હતી, એમાંથી 5 પદ્ધતિઓ આપણે પૂરી કરી છે. આપણી પહેલી પદ્ધતિ હતી નિસ્યંદન, બીજી હતી દ્રવગલન, ત્રીજી હતી વિદ્યુત રાસાયણિક વિભાજન, ચોથી પદ્ધતિ હતી આપણી ઝોન શુદ્ધિકરણ, પાંચમી પદ્ધતિ હતી બાષ્પ કલા શુદ્ધિકરણ. આ દરેક પદ્ધતિ આપણે ડિટેલમાં જોઈ. આજનો આપણો લેક્ચર છે એ માત્ર એક જ પદ્ધતિ ઉપર છે, ક્રોમેટોગ્રાફી. તમને થશે આજનો પ્યોર લેક્ચર એક જ પદ્ધતિ ઉપર. હા, ક્રોમેટોગ્રાફી છે એ હાલના સમયમાં એટલી એડવાન્સ, એટલી મોડર્ન ટેકનિક છે. શુદ્ધિકરણ, અલગીકરણ, શુદ્ધતા નક્કી કરવા માટે ખૂબ ઉપયોગી છે. અને મિત્રો, JEE અને મેન્સના ટોપિક માટે પણ આ જે ટોપિક છે ક્રોમેટોગ્રાફી એ ખૂબ જ અગત્યનો છે. માટે આજે આપણે ડિટેલથી ક્રોમેટોગ્રાફી છે એના વિશે આપણે પરિચિત થઈએ. તો શરૂઆત કરીએ. ક્રોમેટોગ્રાફી શું છે? ક્રોમેટોગ્રાફી શબ્દ છે એનો સૌપ્રથમ આપણે આપણો ગુજરાતી મીનિંગ શું છે એ સમજવો પડે. તો એ મીનિંગ છે વર્ણલેખિકી. વર્ણલેખિકી. આ મિત્રો છે ને, ક્રોમેટોગ્રાફી એ ગ્રીક શબ્દ છે, ગ્રીક ભાષાનો શબ્દ છે. ગ્રીક ભાષાના 2 શબ્દો ઉપરથી આ ક્રોમેટોગ્રાફી શબ્દ બનેલો છે. ક્રોમ એટલે કલર, ક્રોમા અથવા ક્રોમ એટલે રંગ, અને ગ્રાફી એટલે રાઇટિંગ, એટલે વર્ણલેખિકી. ક્રોમેટોગ્રાફી ટૂંકમાં રંગીન લખાણ, એવો આનો કંઈક આપણી ભાષામાં આપણે મીનિંગ કરી શકીએ. પણ શબ્દ પ્રચલિત તો આ જ છે, ક્રોમેટોગ્રાફી. સમજાય છે મિત્રો? આનો થોડોક આપણે ઇતિહાસની વાત કરીએ તો આ પદ્ધતિ ચાલુ ક્યાંથી થઈ હતી? આ પદ્ધતિ તમે જોવા જાઓ તો એક બોટનિસ્ટ હતા, જે ટૂંકમાં વનસ્પતિ શાસ્ત્ર ઉપર અભ્યાસ કરી રહ્યા હતા. એણે એકવાર અનાયાસે એક પ્રયોગ કર્યો. શું કર્યો? એણે એક પર્ણની અંદર જે ઘટકો હતા, અલગ અલગ તત્વો ઘટકો હતા, એને અલગ કરવા માટેનો એને એક આઈડિયો આવ્યો. એને નહોતી ખબર કે મારા આ પ્રયોગથી એક આખું નવું રસાયણ વિજ્ઞાન ઊભું થઈ રહ્યું છે. એ તો પોતે વનસ્પતિ શાસ્ત્રી હતા. એને છે ને, જે વનસ્પતિનો અર્ક હોય ને, અર્ક, એમાંથી જે દ્રવ્ય નીકળે વનસ્પતિના પર્ણોમાંથી, એની અંદર કેટલા ઘટકો છે એને અલગ કરીને જોવાના. એના માટે શું એને પ્રયોગ કર્યો? એને એક કોલમ લીધી, ટૂંકમાં બ્યુરેટ. આપણે બ્યુરેટ તમે જોઈ હશે બધા, આપણે જ્યારે ટાઇટ્રેશન કરીએ છીએ એમાં બ્યુરેટ આવે છે. એના છેડે પ્લગ ભરાયું, કોઈ કોટન વૂલ, પ્લગ મીન્સ અવરોધ, અને ઉપરથી એને ચોકનો ભૂકો ભરી દીધો. આખી બ્યુરેટની અંદર ચોકનો ભૂકો દબાવી પ્રેસ કરી અને આખી કોલમ, આખી બ્યુરેટ તૈયાર થઈ ગઈ. પછી એની પાસે જે અર્ક હતો ને, એ અર્ક એમાં ઉમેરે અને ઉપરથી એ કોઈ દ્રાવક ઉમેરતા ગયા સતત. તો ધીમે ધીમે જે અર્ક હતો ને, એમાં 3 પ્રકારના ઘટકો હતા. તો 3 પ્રકારના ઘટકો અલગ અલગ જગ્યાએ એના પટ્ટા, બેન્ડ જોવા મળે. એની ઉપરથી એને આઈડિયો આવ્યો કે આ તો એક અલગીકરણની પદ્ધતિ થઈ ગઈ. અને અહીંયાથી મિત્રો ક્રોમેટોગ્રાફી શબ્દ ઉદ્ભવ થયો અને અહીંયાથી આપણે એક નવી ભેટ મળી, જે અત્યારે બહુ કામમાં આવે છે. સમજાય છે? કેટલી એડવાન્સ ટેકનોલોજી છે. હું તમને ઉદાહરણ આપું. આપણી આંખની અંદર જે નેત્રજળ આવેલું હોય છે, એમાં ઘણા બધા રાસાયણિક પદાર્થો હોય છે. તો એક ટીપામાંથી, આપણા નેત્રજળના એક ટીપામાંથી આ ટેકનિક જેટલા પદાર્થો છે એ પદાર્થો ppm માત્રાની અંદર આપણે અલગ કરી અને એનું કેલ્ક્યુલેશન કરી આપે છે. આપણા નેત્રજળના એક અશ્રબિંદુ છે, એની અંદરથી જેટલા રસાયણો છે એ બધા અલગ કરી અને બધાનું પ્રમાણ આપણે કહી શકે છે. તમે આ વાત ઉપરથી તમને અંદાજ આવી ગયો હશે કે કેટલી અગત્યની છે આ ટેકનિક. છે ને? આપણે તો અહીંયા બેઝિક જે ક્રોમેટોગ્રાફી છે એનો અભ્યાસ કરવાનો છે. તમે મિત્રો રસાયણમાં આગળ વધશો અને તમે માસ્ટર ડિગ્રી કરશો તો આખી બુક્સ, આખા પેપર્સ, આખો જે વિશ્લેષણ રસાયણ વિજ્ઞાન છે, એનાલિટિકલ કેમિસ્ટ્રી, એની અંદર તમે બહુ ડીપમાં ભણી શકો છો. અને ભારતનો જે ફાર્મા ઉદ્યોગ છે એની અંદર ખૂબ જ આ પદ્ધતિ અત્યારે વપરાય છે ઉદ્યોગની અંદર. તો આપણે જોઈએ, આપણે ઇતિહાસની વાત કરી. શું હતું ક્રોમેટોગ્રાફી? ક્રોમ એટલે રંગ અને ગ્રાફી એટલે રાઇટિંગ, ટૂંકમાં રંગીન ગ્રાફી એવું આપણે કરી શકીએ. સૌપ્રથમ બોટનિસ્ટ હતા, એને એનો ઉપયોગ કરેલો હતો. હવે મિત્રો જોઈએ આનો સિદ્ધાંત શું છે. આ જે આખી પદ્ધતિ છે
એનો મેઇન સિદ્ધાંત શું છે? મેઇન સિદ્ધાંતની આપણે વાત કરીએ તો કોઈ પણ ઘટક છે એનું કોઈ અધિશોષક ઉપર અધિશોષણ પામવાની જે શક્તિ અથવા ઝડપ છે એ અલગ અલગ હોય છે. જોજો, હું બીજી વાર વર્ણવું છું. કોઈ પણ ઘટક છે એનું અધિશોષક ઉપર જે શોષે બીજાને એવા પદાર્થને અધિશોષક કહેવાય. એવા પદાર્થ ઉપર અધિશોષાવાની ક્ષમતા અલગ અલગ છે. એના આધારે આખી આ પદ્ધતિ છે એ કાર્ય કરે છે. ટૂંકમાં બે સિદ્ધાંત છે, પણ મેઇન સિદ્ધાંત આ છે. સમજાય છે? હવે તમને ઉદાહરણ માની લો કે ક્લાસમાં અત્યારે 30 બાળકો બેઠા છે. મારે માપવું છે કે આ બધા વિદ્યાર્થીઓની દોડવાની જે શક્તિ છે, તાકાત છે, એ મારે માપવી છે કે સૌથી સારું કોણ દોડી શકે છે, સેકન્ડ નંબર, થર્ડ નંબર, એમ 30મો નંબર એ મારે માપવું છે. કેમ કે મને ખબર છે આ બધા જ વિદ્યાર્થીઓની દોડવાની શક્તિ અલગ અલગ હશે. ક્લાસની અંદર બેઠેલા કોઈ બે વિદ્યાર્થી એવા નહીં મળે કે જેની દોડવાની શક્તિ સમાન હોય. નહીં, હું લાંબી રેસ કરાવું અથવા વિઘ્ન દોડ કરાવું, વચ્ચે વચ્ચે વિઘ્ન મૂકતો જાઉં, તો મને બહુ સરળતાથી ખબર પડી જશે કે આ વિદ્યાર્થીની શક્તિ સૌથી વધારે, આની થોડી ઓછી, હું ક્રમ આપી શકીશ. બસ ત્યાં વિદ્યાર્થીની દોડવાની શક્તિની વાત કરી છે. અહીંયા આપણે કોઈ ઘન અધિશોષક અથવા પ્રવાહી અધિશોષક ઉપર ઘટકની જે અધિશોષિત એટલે દોડવાની જે શક્તિ છે એ અલગ અલગ છે. એના આધારે આપણે અહીંયા અલગીકરણ કરવાનું છે. તમને બીજી વસ્તુ જણાવી દઉં, આ પદ્ધતિનો ઉપયોગ ક્યાં ક્યાં કરી શકાય? આ પદ્ધતિનો ઉપયોગ તમે અલગીકરણમાં કરી શકો. અલગીકરણ, તેમાં તમે આ પદ્ધતિનો ઉપયોગ કરી શકો. તમે આ પદ્ધતિનો ઉપયોગ શુદ્ધિકરણમાં કરી શકો. શુદ્ધિકરણ જે અત્યારે આપણે કામનું છે. અને આ પદ્ધતિનો ઉપયોગ તમે સંયોજનની શુદ્ધતા નક્કી કરવા, સંયોજનની શુદ્ધતા નક્કી કરવા માટે પણ તમે કરી શકો છો. ફાર્મા ઉદ્યોગની અંદર આ જ પદ્ધતિથી સંયોજનની શુદ્ધતા નક્કી થાય છે. જે આપણે ટેબ્લેટ કહીએ છીએ, જે એપીઆઈ ફોર્મમાં હોય છે, એ કેટલો એક્ટિવ છે, એની અંદર કેટલો એક્ટિવ પાર્ટ છે અને કેટલી અશુદ્ધિ છે, શુદ્ધતા. કેમ કે જે મેડિસિન છે અતિ શુદ્ધ હોવી જોઈએ, તો જ હ્યુમન બોડીને બીજા સજીવોને આપી શકાય. એના માટે આ પદ્ધતિ, તો આ પદ્ધતિ 3 જગ્યાએ ઉપયોગી છે. મિત્રો બધું નોંધતા જજો, બહુ ફૂલ લેક્ચર છે આપણો ક્રોમેટોગ્રાફીનો, અને મારો ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે આ ક્રોમેટોગ્રાફી. હા, અલગીકરણ માટે વાપરો, શુદ્ધિકરણ માટે વાપરી શકો, સંયોજનની શુદ્ધતા નક્કી કરવા વાપરી શકો. તો પ્રશ્ન એક થયો, સિદ્ધાંત જોયો. એક શબ્દોમાં આપણે સિદ્ધાંત લખવો હોય તો અધિશોષણ શું લખી શકાય? અધિશોષણ. હવે આ પદ્ધતિની અંદર છે ને મિત્રો, બે પદાર્થ વપરાય છે. જે તમે અધિશોષક લેવાના છો, અધિશોષક, એને તમે સ્થિર કલા કહી શકો. શું કહી શકો? સ્થિર કલા. હા, જે સ્થિર હોય એને અંગ્રેજીમાં સ્ટેશનરી ફેઝ કહેવાય છે. અને જે કલા ચલિત હોય છે એને ગતિમાન કલા કહી શકાય. ગતિમાન કલા. અને મિત્રો આ બે કલા થઈ ગઈ, યાદ રાખજો. દરેક ક્રોમેટોગ્રાફી આપણે 4 પ્રકારની ક્રોમેટોગ્રાફી ભણશું. નિયર અબાઉટ 3 પ્રકારની, ત્રણેયમાં વસ્તુ આવશે, સ્થિર કલા અને ચલિત કલા. ટૂંકમાં જેની ઉપર દોડવાનું છે એ સ્થિર કલા છે. આપણે દોડતા હોય ગ્રાઉન્ડ ઉપર તો ગ્રાઉન્ડ સ્થિર હોય, એ સ્થિર કલા. અને ગતિમાન કલા જે આપણે દોડાવશે એ ગતિમાન કલા છે. આને કહેવાય છે સ્ટેશનરી ફેઝ, આને કહેવાય છે મોબાઈલ ફેઝ. તો બે ફેઝ થઈ ગયા, સ્ટેશનરી ફેઝ અને મોબાઈલ ફેઝ. મોબાઈલ ચલિત, ગતિમાન. સ્થિર કલા તરીકે મુખ્યત્વે મિત્રો ઘન પદાર્થ અથવા પ્રવાહી હોઈ શકે. જોજો, ઘન પદાર્થ અથવા પ્રવાહી હોઈ શકે. અને ગતિમાન કલા તરીકે પ્રવાહી અથવા વાયુ હોઈ શકે. શું હોઈ શકે? પ્રવાહી અથવા વાયુ. સમજાય બધા મિત્રોને? સ્થિર કલા અને ગતિમાન કલા શું છે એના વિશેની વાત આપણે કરી. બેના નામ આપ્યા, બેના ઉદાહરણ આપ્યા. સ્થિર કલા તરીકે લેવું હોય તો માટી છે, ચોક છે, એલ્યુમિના છે, જે સારી સ્થિર કલા તરીકે વર્તે છે. કેલ્શિયમ કાર્બોનેટ છે, MgO છે, સિલિકા જેલ છે. આ બધા જે પદાર્થ છે, જે બધામાં એક ગુણ કોમન છે, પોરસ, છિદ્રાળુ પદાર્થ છે બધા.
તો આવા છિદ્રાળુ પદાર્થ છે મિત્રો એ આપણે સ્થિર કલા તરીકે લઈ શકીએ. ગતિમાન કલા તરીકે તમે કોઈ દ્રાવક લઈ શકો, શુદ્ધ દ્રાવક લઈ શકો, અથવા તમે દ્રાવકનું મિશ્રણ લઈ શકો, અથવા તમે વાયુ લઈ શકો. તમે કેવો પ્રયોગ કરી રહ્યા છો એના ઉપર નક્કી થશે. શુદ્ધ દ્રાવક લઈ શકાય, દ્રાવકોનું મિશ્રણ લઈ શકાય અને વાયુ પણ લઈ શકાય. સમજાય છે? તો આ મેં ઉદાહરણ તમને આપી દીધા. હવે આપણે એ જોઈએ જે ક્રોમેટોગ્રાફી છે ને મિત્રો એના મુખ્ય બે પ્રકાર પાડી શકાય. મુખ્ય બે પ્રકાર જોજો. પહેલો પ્રકાર હું લખું છું અધિશોષણ ક્રોમેટોગ્રાફી. હું ટૂંકું લખું છું સમય બચાવવા માટે. અધિશોષણ ક્રોમેટોગ્રાફી. અને બીજો જે પ્રકાર છે એને કહી શકાય વિતરણ ક્રોમેટોગ્રાફી. અધિશોષણ અને વિતરણ બેના સિદ્ધાંત થોડા અલગ છે. તો આજે અધિશોષણ ક્રોમેટોગ્રાફી છે ને એમાં આજે આપણે બે ટોપિક ભણવા છે. પહેલો આપણે સ્તંભ અથવા કોલમ ક્રોમેટોગ્રાફી, સ્તંભ ક્રોમેટોગ્રાફી, અને એમાં બીજો પ્રકાર છે થિન લેયર પાતળા સ્તરની ક્રોમેટોગ્રાફી એટલે TLC. આ જ નામથી ઓળખાય છે. તમારે આ જ નામ યાદ રાખવું તમને સરળ રહેશે અને સાચું રહેશે. TLC થિન લેયર ક્રોમેટોગ્રાફી, પાતળા સ્તરની ક્રોમેટોગ્રાફી. અને જે આ બેના પ્રકાર છે. અને અહીંયા વિતરણ ક્રોમેટોગ્રાફી છે એની અંદર આપણે જોવું છે પેપર ક્રોમેટોગ્રાફી. પેપર ક્રોમેટોગ્રાફી. તો આ ત્રણ પ્રકાર આપણે જોવાના છે. અત્યાર સુધી આપણે ઇન્ટ્રોડક્શન આપ્યું, સિદ્ધાંત આપ્યો, ઉપયોગ, સ્થિર કલા, ગતિમાન કલા શું છે, કયા પદાર્થો લેવાય એના ઉદાહરણો આપ્યા. અધિશોષણ ક્રોમેટોગ્રાફી બે ક્રોમેટોગ્રાફી જોવાની છે, સ્તંભ ક્રોમેટોગ્રાફી અને TLC થિન લેયર ક્રોમેટોગ્રાફી. વિતરણ ક્રોમેટોગ્રાફીમાં એક જોવાની છે પેપર ક્રોમેટોગ્રાફી. તો આટલું આપણે કરીએ એટલે આપણો આ ટોપિક છે એ ક્લિયર થાય. તો આપણે વન બાય વન જોતા જઈએ. પહેલી આપણે સ્તંભ ક્રોમેટોગ્રાફી જોઈએ, કોલમ ક્રોમેટોગ્રાફી, અને કોલમ ક્રોમેટોગ્રાફી પણ બોલાય છે કોલમ. લખી લેજો, કામ આવશે. તો તમે આટલું પહેલા લખી લ્યો, પછી આપણે વન બાય વન એક પછી એક. એટલે પહેલી આપણે જોશું સ્તંભ ક્રોમેટોગ્રાફી. તો બધા આનું નોટ ડાઉન કરી લો. તો મિત્રો આપણે હવે એમાંથી પહેલો જે છે સ્તંભ ક્રોમેટોગ્રાફી, કોલમ ક્રોમેટોગ્રાફી, એના વિશે વાત કરીએ. એના માટે કઈ રીતના આખો પ્રયોગ પૂર્ણ થાય છે. જો મિત્રો સૌપ્રથમ છે ને એક બ્યુરેટ લેવામાં આવે છે. તમે બધા મારા ખ્યાલથી બ્યુરેટ વિશે તમે સજાગ હશો, તમને ખબર જ છે આ બ્યુરેટ છે. આવી રીતની બ્યુરેટ છે. અને બ્યુરેટની અંદર અહીંયા છે ને સ્ટોપ કોક હોય છે. સ્ટોપ કોક ટૂંકમાં ત્યાંથી આપણે બ્યુરેટને ઓફ ઓન અથવા ખોલ બંધ કરી શકીએ છીએ. તો સૌપ્રથમ શું કરવાનું તમારે, અહીંયા તમારે છે ને કોટન વૂલ ભરાઈ દેવાનું છે, ગ્લાસ વૂલ ટૂંકમાં. અને હવે અહીંયા પેકિંગ મટીરીયલ તરીકે તમારે કોઈ પણ છિદ્રાળુ પદાર્થ, તમે કોઈ પણ એક છિદ્રાળુ પદાર્થ છે એ તમે અહીંયા સુધી એને ભરી દો, ભરચક. એ પદાર્થ તરીકે તમે શું લઈ શકો, એલ્યુમિના Al2O3 અથવા સિલિકા જેલ. આ ખૂબ જાણીતા પેકિંગ મટીરીયલ છે. અને આ જે છે ને મિત્રો એ આપણી સ્થિર કલા છે. શું છે? સ્થિર કલા. હવે શું થશે, હવે તમે કોઈ પાત્રની અંદર તમે સ્લરી બનાવી નાખો. સ્લરી વળી છે ને, માની લો તમારે અલગીકરણ કરવું છે, ત્રણ પદાર્થનું અલગીકરણ કરવું છે. એની અંદર ત્રણ ઘટકો હતા, A, B અને C. આ ત્રણ ઘટકો હતા. પ્લસ તમે એની અંદર કોઈ દ્રાવક નાખી દો, દ્રાવક કે જેને આપણે સરળતાથી લીચિંગ પદ્ધતિ વડે દૂર કરી શકીએ. આવો કોઈ દ્રાવક ઉમેરી દો. હવે તમે શું કરશો, આ જે ચારેયનું જે મિશ્રણ છે એને તમારે, જેને આપણે સ્લરી કહી છે, એને તમારે ઉપરથી એડ કરવાની છે. માની લ્યો મેં આ સ્લરી છે એ એડ કરી દીધી, આ સ્લરી છે એને આપણે એડ કરી દીધી. તો આની અંદર અત્યારે મિત્રો ચાર પદાર્થ છે, A, B, C આપણા પદાર્થો, સેમ્પલ જેનું આપણે અલગીકરણ કરવું છે, અને દ્રાવક.
અને ઉપરથી તમારે હવે શું કરવાનું છે, દ્રાવકને ઉમેરતો જવાનું. શું કરવાનું? દ્રાવકને ઉમેરતો જવાનું છે. અને દ્રાવક આ બધી સ્થિર કલામાંથી પસાર થઈ અને આપણે નીચે બીકર રાખ્યો છે એમાં આપણે પાછો મળશે. અહીંયા આપણે એ પાછો મળશે. આ શરૂઆતનો ફેઝ હતો. થોડીક વાર પછી શું થશે, આ જે બ્યુરેટ છે, તમારો પ્રયોગ તમે થોડાક સમય ચલાવશો, તમારો જે પ્રયોગ બ્યુરેટ છે જેની અંદર તમે મટીરીયલ ભરેલું છે એની અંદર જે આ પદાર્થ હતા ને એ અલગ અલગ, કેમ કે ત્રણેય પદાર્થની આ સિલિકા જેલ અથવા એલ્યુમિનિયમ ઉપર દોડવાની, અધિશોષણ પામવાની શક્તિ અલગ અલગ છે. માટે આ ત્રણેય પદાર્થ તમને છે ને અલગ અલગ જગ્યાએ બેન્ડ સ્વરૂપમાં મળશે. માની લો તમને આ પેલો પદાર્થ B મળ્યો, આટલા સુધી રંગ થયો છે. તમને બીજો પદાર્થ A મળી ગયો અને ત્રીજો પદાર્થ માની લો તમને C મળી ગયો. સમજાય છે? C. તો આવી રીતના ત્રણેય હારે હતા. ઉપરથી આપણે સતત દ્રાવકનો ફ્લો ચાલુ રાખ્યો છે. સતત દ્રાવક એને ધક્કો મારતો રહ્યો. આ ત્રણેય પદાર્થ દોડવા માંડ્યા, નીચે આવવું છે, પણ ત્રણેય નીચે આવવાની શક્તિ અલગ અલગ છે. આ A પદાર્થ છે અહીંયા, B પદાર્થ છે અહીંયા સુધી પહોંચ્યો, A પદાર્થ અહીંયા સુધી પહોંચ્યો, C પદાર્થ અહીંયા સુધી પહોંચ્યો. તો આપણે વર્ગીકરણ જોઈ શકીએ છીએ. અને એનો કલર અલગ અલગ હશે તો અલગ અલગ પટ્ટા સ્વરૂપે આપણને મળશે. અને આમ ત્રણેય પદાર્થનું વર્ગીકરણ થઈ ગયું. બહુ સિમ્પલ સિદ્ધાંત છે. ત્રણેયની અધિશોષણ પામવાની શક્તિ અધિશોષક ઉપર અલગ અલગ હતી. માટે આપણે અલગ અલગ જગ્યાએ જોવા મળે છે. હવે તમે શું કરી શકો, આ તો વર્ગીકરણ થઈ ગયું. ત્રણ પદાર્થ છે તમે જાણી લીધું. કેમ કે મિત્રો છે ને એનાલિસિસ છે ને બે પ્રકારના હોય, ક્વોલિટેટિવ અને ક્વોન્ટિટેટિવ. એકમાં તમે ખાલી માત્ર જોવો, વર્ગીકરણ થઈ ગયું. એકમાં પદાર્થને મેળવો પણ. તો તમને જે મારે પદાર્થ મેળવવો છે તો તમે આ પદાર્થ B જ્યારે હવે તમે જેમ જેમ પ્રયોગ ચાલુ રાખશો એમાં પટ્ટા નીચે ઉતરતા, બેન્ડ નીચે ઉતરશે. જ્યારે એ પદાર્થ અહીંયા આવી જાય ત્યારે તમે જે આ બીકર છે ને હટાવી દો, બીજું બીકર મૂકી દો અને એ પદાર્થને સ્ટોપ કોક ખોલી અને નીચે તમે આવવા દો. અને એ પદાર્થ ઉપર તમે નિક્ષાલન કરશો, યોગ્ય દ્રાવકમાં દ્રાવ્ય કરાવી અને જે આપણો દ્રાવકને તમે ઇવોપરેટ કરાવી નાખશો તો તમને પદાર્થ મળી જશે. પછી તમે બીજા પદાર્થનો વારો લ્યો, પછી તમે ત્રીજા પદાર્થનો વારો લ્યો. તો તમે આમ કોલમ ક્રોમેટોગ્રાફીની અંદર ત્રણેય પદાર્થનું સેપરેશન અને શુદ્ધિકરણ તમે કરી શકો છો. મોટા ભાગે આ પદ્ધતિ ત્યારે વપરાય છે જ્યારે રંગીન પદાર્થ હોય, જે મિશ્રણ સ્વરૂપમાં હોય અને તમારે વર્ગીકરણ કરવું હોય ત્યારે કોલમ ક્રોમેટોગ્રાફી વપરાય છે. કોલમ એટલા માટે કીધું કે જે આપણે બ્યુરેટ લીધી છે એ કોલમ જેવું કામ કરે છે. તો આ બહુ સિમ્પલ પદ્ધતિ છે. આના વડે તમે શુદ્ધિકરણ, અલગીકરણ વગેરે પ્રયોગો કરી શકો છો. જે સૌપ્રથમ બોટનિસ્ટે આ મેથડની શોધ કરી હતી ને ત્યારે એને આ જ પ્રયોગ કર્યો હતો, પણ એને અહીંયા એલ્યુમિનિયમ જગ્યાએ ચોક લીધો હતો અને જે આ પદાર્થ છે એ વનસ્પતિનો અર્ક હતો. તો મને આશા છે બધા મિત્રોને સ્તંભ ક્રોમેટોગ્રાફી શું છે એ સમજાઈ ગઈ. તેનો મેઇન સિદ્ધાંત છે અધિશોષણ. અને છેલ્લે તમારે જો આ પદાર્થ જોતો હોય તો પદાર્થને બીકરમાં મેળવી અને એનું નિક્ષાલન કરી નાખવાનું. શું કરવાનું? નિક્ષાલન. હવે નિક્ષાલન પદ્ધતિ શું છે એ આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા છે, તો તમને ખ્યાલ છે સારી રીતે. અત્યારે આપણે અહીંયા એની ચર્ચા કરતા નથી. સમજ્યા મિત્રો? તો બધા મિત્રો લખી લો, તમારા શબ્દોમાં શું યાદ રાખવું એ લખી લો. પછી આપણે જે સેકન્ડ બીજી પદ્ધતિ છે એની ઉપર આપણે આગળ વધીએ. લખી લો બધા મિત્રો. આ મિત્રો આપણી બીજી પદ્ધતિ છે TLC, થિન લેયર ક્રોમેટોગ્રાફી, પાતળા સ્તરની ક્રોમેટોગ્રાફી. આનો સિદ્ધાંત પણ અધિશોષણનો જ છે. હવે આની અંદર શું હોય છે? આની અંદર મિત્રો એક તમારે પાતળા સ્તરની પ્લેટ તૈયાર કરવાની હોય છે, જે બજારમાં વેચાતી પણ મળે છે એલ્યુમિનિયમની શીટ ઉપર, અને આપણે જાતે પણ બનાવી શકીએ છીએ. તો આપણે જોઈએ જાતે કેવી રીતના બનાવાય આ પ્લેટ. તમારે કાચની તકતી લઈ લેવાની. કાચની એક તકતી તમે લઈ લો આ રીતની. તમારી પાસે જેવડી TLC ચેમ્બર છે એના માપને ધ્યાનમાં રાખી, TLC ચેમ્બર શું છે ગભરાતા નહીં, હમણાં કહું છું. એના માપને ધ્યાનમાં રાખી કાચની તકતી લઈ લો. આ કાચની તકતી એકદમ સાફ કરી એની સરફેસ, એની ઉપર તમારે કોઈ પાતળું સ્તર ચડાવવાનું છે. જે આપણો સ્થિર કલા છે એનું પાતળું સ્તર ચડાવવાનું છે. એના માટે શું કરી શકાય? તમે એલ્યુમિનિયમ અથવા સિલિકા જેલ લઈ લો. સિલિકા જેલ નામ જેલ છે પણ ઘન સ્વરૂપ. એને પાવડર પાણી નાખી અને લુકટી બનાવી નાખો, પેસ્ટ રગડા જેવું. એકદમ પાતળું નહીં, એકદમ ઘાટું પણ નહીં.
અને પછી એને કોઈ પાત્રમાં લઈ અને આ જે કાચની પ્લેટ છે એ પ્લેટને ત્રાસી રાખી એની ઉપર એ રગડો છે એ રેડી ગયો. એટલે ધીમે ધીમે જેટલું સ્તર ચડવું હશે એટલું સ્તર ચડી જશે અને બાકીની જે સિલિકા જે સ્લરી છે એ નીચે પડી જશે. એટલે એકદમ સરસ મજાનું આની ઉપર લેયર ચડી જશે. નિયર અબાઉટ આ જે લેયર છે ને મિત્રો, એ આ જે લેયર તમે જે સ્તર ચડાવો છો એની ઉપર સિલિકા જેલનું જે સ્તર ચડાવો છો એ 0.2 mm જેટલું સારું રહે. 0.2 mm જેટલું. પછી તમે એને સૂર્યપ્રકાશમાં સૂકવી દો. થોડાક જ કલાકની અંદર એ સ્લરી સુકાઈ જશે અને એકદમ સરસ મજાનું પાતળું સ્તર તૈયાર થશે. આને ટીએલસી પ્લેટ કહેવાય. આવું તમારે ન કરવું હોય તો બજારની અંદર એલ્યુમિનિયમની સીટ ઉપર આવું તૈયાર પ્લેટે આપને મળી જાય છે, જે કિંમતમાં થોડી મોંઘી હોય છે. આપણે લેબોરેટરીમાં જાતે પણ બનાવી શકીએ છીએ. હવે તમારે શું કરવાનું છે જોજો ખાસ. હવે તમારે આજે તમારી પ્લેટ તૈયાર થઈ ગઈ છે. આ તમારી ટીએલસી પ્લેટ. એ ટીએલસી પ્લેટ છે એની અંદર 2 સેન્ટીમીટર જેટલી જગ્યા મૂકી અને તમારે એક રેખા ખેંચવાની છે 2 સેન્ટીમીટર જેટલી નીચેથી. તમે ત્યાં પેન્સિલને સ્કેલ લઈ હળવા હાથે તમે ઝડપથી પેન્સિલ ચલાવશો ને તો ત્યાં કટ પડી જશે, 2 ભાગ અલગ થઈ જશે. એટલા ભાગમાંથી સિલિકા ઉખડી જશે. એટલે માટે હળવા હાથે પેન્સિલથી તમે ખાલી જાણી શકો કે અહીંયા આપણે રેખા દોરી હતી એવી રેખા દોરી લો. પછી હવે માની લો તમે અહીંયા શું કરી રહ્યા છો. અહીંયા મિત્રો આને 2 પ્રકારના પ્રયોગ થઈ શકે. એક તો જે અનનોન પદાર્થ હોય ને, કે જેમ જાણતા નથી આ પદાર્થ કયો છે, એ પદાર્થને તમે જાણી શકો. અને બીજું તમે કોઈ મિશ્રણ છે એમાંથી પદાર્થને અલગ પણ કરી શકો. તો આપણે પહેલા જોઈએ કે કોઈ મિશ્રણ છે એમાંથી પદાર્થને અલગ કેમ કરવો. એના માટે તો માની લો તમારી પાસે કોઈ એક મિશ્રણ છે જેની અંદર 2 પદાર્થો છે A વત્તા B. તમારે એને અલગ કરવા છે બાય ટીએલસી આ પદ્ધતિ પ્રમાણે. તો તમારે શું કરવાનું, એનું યોગ્ય દ્રાવણ બનાવી નાખવાનું. જે દ્રાવકની અંદર આ બંને પદાર્થો દ્રાવ્ય હોય એવો કોઈ સોલ્વન્ટ લેવાનો. એની અંદર તમારે આ પદાર્થને દ્રાવ્ય કરી દેવાનો. એકદમ અહીંયા જેમ સ્લરી હતી એમ સ્લરી નથી બનાવવાની, અહીંયા ટોટલી દ્રાવ્ય કરી દેવાનું છે. પછી તમારે પેન્સિલ વડે પોઈન્ટ કરી અને નાની સિરિંજ લેવાની છે, જે ડોક્ટર લોકો વાપરે છે ને એવી સિરિંજ. કેમ કે અહીંયા છે ને પદાર્થ ઓછી માત્રામાં એપ્લાય કરવાનો હોય. 1 ml, 0.5 ml, 0.1 ml બહુ નાનું માપ છે. તો ડોક્ટર માટેની સિરિંજ લેવાની છે. અથવા તમે જે આપણી કેપિલરી હોય ને કાચની, એને તમે કોઈ બનર ઉપર રાખશો, આમ ખેંચી રાખશો એટલે છે ને 2 ભાગ પડી જશે. 2 ભાગ એકદમ તીક્ષ્ણ અણીવાળા હશે. એના વડે તમે સેમ્પલ અહીંયા મૂકી શકો. જો એ સેમ્પલ એટલે શું ખબર છે? A અને B. તો તમે એ કેપિલરી વડે તમે મૂકી શકો. ઝાઝી માત્રામાં મૂકવું છે તો તમે સિરિંજ વડે મૂકી શકો. સિરિંજ વડે મૂકી ધીમે ધીમે સિરિંજનું પ્લન્જર દબાવતું જવાનું. ધીમે ધીમે જેટલો તમારો સ્પોટ, અને સ્પોટિંગ કેવું કહેવાય, જેટલો તમારો સ્પોટ નાનો હશે એટલું તમારું રિઝલ્ટ અહીંયા પરફેક્ટ આવશે. તમારે સેમ્પલને એપ્લાય કરવામાં જેટલી વધુ વાર લાગશે એટલું તમારું રિઝલ્ટ સારું આવશે. તમે ઝડપથી પ્લન્જર દબાવી દેશો ને તો આટલામાં મોટો ડાઘ પડી જશે. કેમ કે સાથે દ્રાવક પણ છે. તો તમારો રિઝલ્ટ છે એ જે તમને અહીંયા પોઈન્ટ મળવાના છે એ મોટા મળશે. તમે પરફેક્ટ માપન નહીં કરી શકો. એટલા માટે અહીંયા તમે જેટલું આરામથી ધીમે ધીમે સેમ્પલને એપ્લાય કરશો એટલું રિઝલ્ટ તમને સારું મળશે. હવે શું કરવાનું છે એ થઈ ગયું. પછી તમારે ટીએલસી ચેમ્બર લેવાની છે. આવી એક બંધ પેટી લેવાની છે. બંધ પેટી જેને આપણે ઉપરથી આવી રીતના હવા ચુસ્ત બંધ કરી શકીએ એવી પેટી લેવાની છે. એની અંદર આ ટીએલસી પ્લેટને મૂકી દેવાની છે. અને નીચે તમારે મોબાઈલ ફેઝ ભરવાનો છે, ચલિત કલા. આ ટીએલસી પ્લેટની સિલિકા તમારી સ્થિર કલા થઈ ગઈ અને નીચે તમારે સોલ્વન્ટ ભરવાનું છે. સોલ્વન્ટ એવું પસંદ કરવું કે જે વોલાટાઇલ, એકદમ બાષ્પશીલ હોય, ઝડપથી. સમજાય છે? તમે કોઈ પણ ઓર્ગેનિકની અંદરથી કોઈ પણ સોલ્વન્ટ તમે લઈ શકો. પણ ખાસ ધ્યાન એ રાખવાનું કે આપણી જે 2 સેન્ટીમીટર કરેલી જે રેખા છે ને એની નીચે સુધી સોલ્વન્ટ ભરવાનું, એની ઉપર ન આવી જાય, નકર આપણો પ્રયોગ છે એ નિષ્ફળ જશે. ટોટલી કોઈ રિઝલ્ટ નહીં મળે. તમે પહેલા શું કરી શકો ખબર છે? ટીએલસી ચેમ્બર લઈ અને તમે એની અંદર આ સોલ્વન્ટ ભરી એને મૂકી રાખો. સેચ્યુરેટ થવા દો 2-2.5 કલાક સુધી. એના જે 2 ફેઝ છે, એનું જે લિક્વિડ ફેઝ અને વેપર ફેઝ, એ 2 વચ્ચે સંતુલન થવા દો. અને એ 2-2.5 કલાક મૂકી રાખ્યું. પછી તમે સ્પોટિંગ કરો ટીએલસી પ્લેટમાં અને પછી એને ખોલી અને ઝડપથી ટીએલસી પ્લેટ મૂકી ઉપરથી પાછું બંધ કરી દો. તમને સારું રિઝલ્ટ મળશે. સમજાય છે?
તો હવે તમને ખબર પડશે આ જે સોલ્વન્ટ છે એ ઉપર જતો ધીમે ધીમે ઉપર ચડી અહીંયા પહોંચે અહીંયા સુધી, ત્યાં સુધીને રન થવા દો. આશરે 15-20 મિનિટ જેટલો સમય લેશે. ત્યાં સુધી રન થઈ જાય પછી તમે કાળજી સાથે જ્યાં સુધી સોલ્વન્ટ નથી એ ભાગ વડે તમે એને હાથ વડે પકડીને બહાર કાઢી શકો. પણ ખાસ ધ્યાન એ રાખજો કે તમે અહીંયા ક્યાંય ન પકડશો, કેમ કે આપણા હાથની અંદર છે ને મિત્રો એમિનો એસિડ હોય છે આપણા પરસેવાની અંદર ને. તો એ એમિનો એસિડ છે ને એનું સેપરેશન પણ આ જ ટેકનિકથી થાય છે. તો તમે અહીં જે ટચ થઈ ગયા હશો ને તો જ્યારે આખી TLC નો પ્રોગ્રામ પૂરો થશે ને પ્રયોગ, તો ત્યાં તમારો હાથનું જે ફિંગરપ્રિન્ટ છે ને છપાઈ આવશે. એટલા માટે જે કોરો ભાગ છે જે સિલિકન છે એ ભાગ સુધી જ પકડો, બહાર એને સૂકવી દો. અને તમારે ઝડપી રિઝલ્ટ જોતું હોય તો તમે એને ડ્રાયર વડે એને ગરમ કરી શકો, જેથી જે આપણું આ સોલ્વન્ટ હતું એ ઝડપથી ઉડી જાય. અને પાછી TLC પ્લેટ કેવી થઈ જશે? પેલા જેવી એકદમ સફેદ. તમને એમ થશે કે સાહેબ રિઝલ્ટ તો કાંઈ મળ્યું નહીં, આની અંદર કાંઈ જોવા નથી મળતું. પેલા પ્લેટ હતી એવી પ્લેટ થઈ ગઈ. નહીં મિત્રો, હવે તમારે શું કરવાનું છે? હવે તમારે એ પ્લેટને એકદમ ડ્રાય થઈ ગઈ, બધો જ સોલ્વન્ટ ઉડી ગયો. પછી તમારે એ પ્લેટને 3 રસ્તા છે. અમુક પદાર્થ એવા હોય કે UV લાઇટની અંદર દેખાય. જો તમારો પદાર્થ એવો હશે તો એક UV કેબિન હોય, પારજાંબલી, એની અંદર પારજાંબલી ટ્યુબ હોય, એમાં તમારા TLC પ્લેટને જોવાની છે. અને જો ઈ તમારો પદાર્થ જે તમે સેપરેશન કરો છો ઈ પારજાંબલી પ્રત્યે એક્ટિવ હશે તો તમને પોઈન્ટ દેખાશે આવી રીતના કે એક પદાર્થ અહીંયા સુધી રન થયો છે, એક પદાર્થ અહીંયા સુધી. અહીંયા તો આપણે બેનું મિશ્રણ મૂક્યું હતું A + B, અને આપણો આ માનો A પદાર્થ છે, આપણો આ B પદાર્થ છે. તમે એમને જોશો તો કાંઈ નહીં દેખાય. તમે UV કેબિનેટની અંદર જોશો UV લાઇટમાં તો તમને દેખાશે. જો UV એક્ટિવ ન હોય તો બીજો રસ્તો આયોડિન ચેમ્બર. તમે એક ચેમ્બર લ્યો કાચની, એમાં આયોડિનની બાષ્પ ભરેલી હોય, એની અંદર પ્લેટને મૂકો તો શું થશે? જ્યાં પોઈન્ટ છે ને ત્યાં કથ્થાઈ રંગ આવશે. તમે જ્યારે એને આયોડિન ચેમ્બરમાં મૂકશો, આયોડિન, આ બીજો રસ્તો કહું છું, તો ત્યાં જ્યાં પોઈન્ટ છે એને સ્પોટ કહેવાય. સ્પોટ TLC ની ભાષામાં. ત્યાં કથ્થાઈ રંગ આવી જશે તો તમને ખબર પડી જશે કે આપણો પદાર્થ અહીંયા પહોંચ્યો છે, અહીંયા પહોંચ્યો છે. અને ત્રીજો રસ્તો છે એમિનો એસિડ માટે. આ પ્લેટને બહાર કાઢી એની ઉપર સ્પ્રે મારો, નીન હાઇડ્રીનનો સ્પ્રે. શેનો? નીન હાઇડ્રીન, આનો સ્પ્રે તમે મારો એની ઉપર તો એ કલર આવી જશે. તો તમને હવે એ નક્કી થઈ ગયું કે આપણો જે આ પદાર્થ હતો એ રન થઈ અને બે અલગ અલગ જગ્યા ઉપર જોવા મળ્યો છે. સમજાય છે? જેને આપણે એકને A વડે ઓળખીએ, એકને B વડે ઓળખીએ. તો આ અલગીકરણ થઈ ગયું. તમને મેં કીધું હતું કે તમે આની અંદર અનનોન પદાર્થને પણ જાણી શકો, એની પણ ટેકનિક છે. અનનોન એટલે તમે જાણતા જ નહોતા કે A શું હતું ને B શું હતું, એ તમારે જાણવું છે. દાખલા તરીકે એમિનો એસિડ છે, માનો તમે બાયોલોજીનો પ્રેક્ટિકલ કરી રહ્યા છો, તમારે એમિનો એસિડને જાણવું છે. તો એમિનો એસિડ છે ને મિત્રો, એને ચોક્કસ RF વેલ્યુ હોય છે. શું હોય છે? RF વેલ્યુ. આપણે જેમ કહી શકીએ ને ત્રણા પદાર્થનું ગલન બિંદુ આટલું જ હોય, એનું ઉત્કલન બિંદુ આટલું જ હોય, અને કા જો કોઈ પદાર્થનું ઉત્કલન બિંદુ આટલું મળે તો એ પદાર્થ આ જ હોય, આપણે અનુમાન કરીએ છીએ અકાર્બનિક રસાયણશાસ્ત્રમાં. તો એમિનો એસિડ છે ને મિત્રો, એને ચોક્કસ RF વેલ્યુ. RF વેલ્યુ એટલે શું હમણાં કહું, પણ પહેલા એ કહી દઉં કે તમે RF વેલ્યુના આધારે એ કયો પદાર્થ છે એ તમે જાણી શકો છો. કે આ તો ગ્લાયસિન છે, આ તો ફિનાઇલેનાઇન છે, એમિનો એસિડ, એને ચોક્કસ RF વેલ્યુ હોય છે. એ તમારે યાદ નથી રાખવાની હોતી. એ કોઈ રેફરન્સની અંદર વૈજ્ઞાનિકોએ પ્રયોગ કરી અને એની જે સ્ટાન્ડર્ડ RF વેલ્યુ હોય છે એ નોંધેલી હોય છે. પણ આ RF વેલ્યુ નક્કી કઈ રીતના કરી શકાય, એનું સૂત્ર શું છે જોજો. તમારે શું કરવાનું? પહેલા તમારે છે ને આ જે બેઝલાઇન છે ને આપણી બેઝલાઇન, ત્યાંથી દ્રાવકે કાપેલું અંતર, આપણું આમાંનો દ્રાવક છે, દ્રાવક એને અહીંયા સુધી અંતર કાપ્યું છે, તો તમારે આ અંતર માપી લેવાનું. એને તમે માની લો x અંતર કહો છો. પછી આપણો જે A પદાર્થ છે એને કાપેલું અંતર, પણ સાંભળજો તમારે ઈ અંતર આ બેઝલાઇનથી માપવાનું છે, એને તમે y કહી દો. અને આ જે બીજો સ્પોટ છે એને કાપેલું અંતર તમે એને z કહી દો. તમારે ટૂંકમાં RF વેલ્યુ કેમ નક્કી કરવાની જોજો. આ અંતર તમારે સ્કેલ લઈ અને માપી લેવાનું, પણ ધ્યાન એ રાખવાનું બેઝલાઇનથી. બેઝલાઇનથી દ્રાવકે કેટલું અંતર કાપ્યું છે, બેઝલાઇનથી A સ્પોટે કેમ અંતર કાપ્યું છે, અને બેઝલાઇનથી B સ્પોટે કેટલું અંતર કાપ્યું છે. આ તમે નોંધી લો, બહુ ઈઝી વસ્તુ છે. હવે તમારે RF વેલ્યુ નક્કી કરવી છે. રિટાર્ડેશન ફેક્ટર એને કહેવાય છે, રિટાર્ડેશન ફેક્ટર. RF વેલ્યુ એ શું હોય છે? જે
અકાર્બનિક પદાર્થને ચોક્કસ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુઓ હોય છે એમ એમિનો એસિડને આરએફ વેલ્યુ હોય છે. એના ઉપરથી કયો એમિનો એસિડ આપ્યો તો એ તમે નક્કી કરી શકો. અને મિત્રો આરએફ વેલ્યુ છે ને એ બધી 1 કરતા ઓછી હોય છે. હા નક્કી છે. હવે એનું સૂત્ર શું છે? બહુ ઈઝી છે. ઉપર લખવાનું દ્રાવકે કાપેલું અંતર, દ્રાવકે કાપેલું અંતર, સોરી એ છેદમાં આવશે, મારી ભૂલ થઈ છે. એ નીચે લખવાનું હતું, ઉતાવળ મેં ઉપર લખી નાખ્યું. એ નીચે લખશું દ્રાવકે કાપેલું અંતર, જેને આપણે x કીધું છે, અને અહીંયા પદાર્થે કાપેલું અંતર. માની લો આપણે આરએફ વેલ્યુ એ પદાર્થની મેળવી છે, તો અહીંયા પદાર્થે કાપેલું અંતર કેટલું છે, જેને આપણે કયા નામથી ઓળખીએ છીએ? y. અને દ્રાવકે કેટલું? x. આ મૂલ્ય તમને હંમેશા 1 કરતા ઓછું મળશે. માની લો તમને 0.93 મળ્યું, તો હવે તમારે રેફરન્સ ખોલવાનો છે, એમાં જોઈ લેવાનું છે કે 0.93 કોની છે? માનો ગ્લાયસીનની છે ઉદાહરણ તરીકે, તો તમને ખબર પડી જાય કે મારો એ પદાર્થ છે ને ગ્લાયસીન હતો. તમને 0.82 મળે છે માની લો, તો તમને ખબર પડી કે મારો પદાર્થ આ હતો. આમ તમે બી પદાર્થની આરએફ વેલ્યુ શોધી શકો. તો આરએફ વેલ્યુના આધારે જે અનનોન પદાર્થ છે, જે જાણીતા નહોતા અત્યાર સુધી, એને પણ આપણે ટીએલસી ની મદદથી આપણે પારખી શક્યા, જાણીતા બનાવી શક્યા. બીજો ફાયદો શું છે? તમને એમ થાય કે મારે આ એ પદાર્થ છે જોઈ છે, મારે જોઈ છે, આગળ કામમાં લેવાનો છે, તો તમે એક નાની એવી ટાંચણી લઈ અને એટલામાંથી એને ખોતરી નાખશો, કોઈ ઊંધું રાખીને ખોતરી, અને જે તમને ભૂકો મળશે એનું તમે લીચિંગ કરી નાખશો, તો તમને એ પદાર્થમાંથી તમે એ પદાર્થ પણ મેળવી શકો છો. પણ મિત્રો મોટા ભાગે ટીએલસી નો ઉપયોગ છે ને ઓળખવા માટે થાય છે, પદાર્થને મેળવવા માટે નહીં. હા, કરવો તો કરી શકાય. તો તમારે સેમ્પલ સાઇઝ છે ને એ મોટી રાખવી પડે. તમને ખબર છે કે મારે પદાર્થ જોઈ છે પાછો, તો તમારે સેમ્પલ તમે જે ઇન્જેક્ટ કર્યું હતું ને એ જાજુ રાખવું પડે. સમજાય છે? તો આ આપણી પદ્ધતિ હતી થિન લેયર ક્રોમેટોગ્રાફી. તમને પ્રશ્ન પૂછું કે અહીંયા મોબાઈલ ફેસ તરીકે શું વપરાયું? ચલિત કલા, સોરી ગતિમાન કલા. આ સોલ્વન્ટ કેવો લેવાનો? જે ડિઓપરેટ થઈ જતો હોય એવો. અને સ્થિર કલા તરીકે તો કા સિલિકા અને કા એલ્યુમિનિયમ, જેની આપણે પ્લેટ ઉપર લેયર ચડાવ્યું હતું, એ આપણી સ્થિર કલા છે. તો આવી રીતના અધિશોષણના સિદ્ધાંત દ્વારા આ ટીએલસી પાતળા સ્તરની ક્રોમેટોગ્રાફી છે એ આપણે આવી રીતના સમજી શકીએ. અહીં આપણે એક નવી વસ્તુ સમજ્યા, આરએફ રિટાર્ડેશન ફેક્ટર. શું સૂત્ર કીધું? પદાર્થે કાપેલું અંતર છેદમાં દ્રાવકે કાપેલું અંતર. એટલે આ અંતર હંમેશા મોટું જ હશે, છેદનું. અંશનું અંતર નાનું હશે, કેમ કે તમે જે તમારા સ્પોટ છે એના કરતાં દ્રાવકે વધુ જ અંતર કાપ્યું હશે. શેમાં જોવાનું કીધું? અને આ સ્પોટ જોવા માટે 3 રસ્તા આપ્યા. પહેલો રસ્તો યુવી કેબિનેટ, લખતો જાઉં છું. પહેલો રસ્તો યુવી કેબિન મીન્સ યુવી લાઇટ હોય એવું પાત્ર. બીજો રસ્તો આયોડિન ચેમ્બર, આયોડિન ચેમ્બર, આને યુવી ચેમ્બર કહી શકો. અને ત્રીજો રસ્તો નીલ હાઇડ્રીન નો સ્પ્રે. નીલ સ્પ્રે કરશો પછી એને ગરમ કરવું પડશે થોડુંક, એટલે કલર આવી જશે, અલગ અલગ કલર આવશે. અને તમે રોજે જો એમિનો એસિડનો પ્રયોગ કરતા હો તો તમે કલરના આધારે કહી દેશો, અનુભવ થઈ જાય પછી કે આ તો આ એમિનો એસિડ છે. તો મિત્રો આપણે આ બીજી ટેકનિક હતી, નામ આપ્યું આપણે ટીએલસી પાતળા સ્તરની ક્રોમેટોગ્રાફી. તો તમને બધાને સમજાઈ ગઈ કેવી રીતના સ્તર ચડાવવું, કેટલી જાડાઈ, શું બેઝલાઇન, શું અંતર, આરએફ વેલ્યુ ક્યાં જોવાની, બધી જ વાતની આપણે ચર્ચા કમ્પ્લીટલી કરી છે. હવે તો આના પછી આપણે આપણી ત્રીજી ટેકનિક જોઈએ, પેપર ક્રોમેટોગ્રાફી. પણ એ પહેલા તમે આટલું લખી લ્યો અને પદ્ધતિને સમજી લ્યો. જો ન સમજાણું હોય તો એકવાર પાછો રિવર્સ કરો વિડિયો અને પાછી પદ્ધતિને સમજી લો. અને તો પણ ન સમજાય તો કમેન્ટ બોક્સની અંદર તમે મને પૂછી શકો છો. જોઈ લો મિત્રો. ચાલો મિત્રો, આપણે ત્રીજી પદ્ધતિ પેપર ક્રોમેટોગ્રાફી. આ પેપર ક્રોમેટોગ્રાફી છે ને મિત્રો, એ વિતરણ ક્રોમેટોગ્રાફીના સિદ્ધાંત ઉપર કામ કરે છે. વિતરણ ક્રોમેટોગ્રાફી. આમાં શું છે મિત્રો? સ્થિર કલા અને ગતિમાન કલા છે, સ્ટેશનરી ફેઝ અને મોબાઈલ ફેઝ. એની વચ્ચે જે આપણો પદાર્થ છે ને એ સતત વિતરણ થાય છે, અને એના આધારે
વન ટાઈપ ઓફ અધિશોષણ જ, પણ સતત વિભેદી વિતરણ. શું લખી શકાય? વિભેદી વિતરણ. એના આધારે આ ક્રોમેટોગ્રાફી કામ કરે છે. શું હોય છે આની અંદર છે ને મિત્રો? એક પેપર લેવામાં આવે છે. એ પેપર ખાસ પ્રકારનું હોય છે, સેલ્યુલોઝનું બનેલું, જેની અંદર થોડા ઘણા પાણીના અણુઓ પણ હોય છે. અને ક્રોમેટોગ્રામ અથવા ક્રોમેટોગ્રાફી પેપર પણ કહેવાય છે. જેની અંદર પાણીના અણુઓ છે સ્ટેશનરી ફેઝ તરીકે વર્તવાના છે, સ્થિર કલા તરીકે. અને અહીંયા આપણે જેમ કાર્યપદ્ધતિ ટીએલસી જેવી જ છે. હા, માત્ર ફેર શું છે? સિલિકા અને અથવા એલ્યુમિનિયમનું સ્તર મારતા હતા, અહીંયા પેપર છે ખાસ પ્રકારનું. હવે અહીંયા છે ને આપણે થોડું અલગ ઉદાહરણથી સમજશું એટલે તમને ખ્યાલ આવે. હું તમને એના માટે બતાવું છું. આવું મિત્રો પેપર લ્યો તમે. આવું વ્હાઇટ કલરનું ક્રોમેટોગ્રાફી પેપર હોય છે. એની અંદર છે ને તમે થોડુંક ઝૂમ આપજો અહીંયા. એની અંદર છે ને આ જે બેઝ લાઈન છે, ત્યાં મેં 3 ટપકા કરેલા છે બેઝ લાઈનની અંદર. તમે જોઈ શકો છો આ ક્રોમેટોગ્રાફી પેપર છે આપણો ખાસ પ્રકારનું. આ 3 છે, આવી રીતના બેઝ લાઈન દોરી છે 2 થી 3 સેન્ટીમીટર ઊંચી. અને અહીંયા મેં મિક્સચર લખ્યું છે અને A અને B લખ્યું છે. હવે સમજજો અહીંયા શું કરવાનું છે, આ ક્યાં વધારે કામમાં આવે છે. આ છે ને મિત્રો, તમે માની લો કોઈ રિએક્શન કરી રહ્યા છો. તમે કોઈ ઓનલાઈન મીન્સ તમારી રિએક્શન ચાલુ છે કોઈ ફ્લાસ્કની અંદર. તમે એમાંથી પદાર્થ A માંથી પદાર્થ B બનાવવા જઈ રહ્યા છો. જોજો આનો ખાસ ઉપયોગ ક્યાં થાય છે. આ બધું જાણું છું બહુ ડિટેલ્સની અંદર. ફાર્મા ઉદ્યોગની અંદર હું આ કરીને આવ્યો છું, એટલા માટે મને વધુ ખ્યાલ છે પ્રાયોગિક રીતે. કે તમે તમારું રિએક્શન ચાલે છે, A માંથી B બની રહ્યું છે. તમારે ચેક કરવું છે કે A માંથી B બની ગયું છે કે નથી બની ગયું. એને ઓનલાઈન રિએક્શન મોનિટરિંગ શબ્દ વપરાય છે. તમે અહીંયા ઓનલાઈન આવે એટલે કોમ્પ્યુટર નહીં વિચારતા, પણ ઓનલાઈન રિએક્શન મોનિટરિંગ મીન્સ રિએક્શન ચાલુ છે, તમારે ચેક કરવું છે પદાર્થ A હજી છે કે પદાર્થ B બની ગયો. તમારો A પદાર્થ પ્રક્રિયક હતો ને B નિપજ છે, અને રિએક્શન માસ છે એ પ્રક્રિયા ચાલુ છે. તમારે ચેક કરવું છે કે રિએક્શન પૂરું થઈ ગયું, નથી થયું, કેટલું થયું છે. તો તમે આ પેપર ક્રોમેટોગ્રાફીથી અથવા ટીએલસી થી કરી શકો. એમાં શું કરવાનું? એમાં તમારે 3, હું થોડી જે પેપર છે એને મોટું કરી નાખું છું જેથી કરીને તમને અહીંયા તમે બોર્ડ ઉપર સારી રીતે સમજી શકો. માની લો આ પેપર છે આપણું ખાસ પ્રકારનું ક્રોમેટોગ્રાફી. આ તમે બેઝ લાઈન દોરેલી છે. તમારે 3 સ્પોટ મૂકવાના છે. 3 ક્યાં? એક તમે વચ્ચે મૂકશો મિશ્રણ, જે તમારું રિએક્શન માસ છે, જેમાં તમને ખબર નથી કે હજી A છે કે B છે. તમે બધી સેમ્પલ કાઢી અને મૂકી દો. અહીંયા તમે A નું સ્પોટ મૂકો અને અહીંયા તમે B નું. હવે સમજો આ A B શું છે. A એટલે તમે જે પ્રક્રિયા શરૂઆત કરી હતી, તમે પહેલા એ સમજો મિત્રો ક્યાં કામમાં આવે છે. તમે કોઈ પ્રક્રિયા કરી રહ્યા છો A માંથી B, તો A પદાર્થ શુદ્ધ હતો એનું સ્પોટ અહીંયા મૂકો, અને B પદાર્થ જે શુદ્ધ બનવાનો છે એનું સ્પોટ અહીંયા મૂકો. અને તમારું જે સેમ્પલ છે અત્યારે તમારે ટેસ્ટિંગ કરવું છે એને વચ્ચે મૂકો. ત્રણેયનું સ્પોટિંગ કરી નાખો. સ્પોટિંગ આપણે એને સ્પોટિંગ કરવું કહેવાય. સેમ્પલ મૂકવું એટલે જેમ ટીએલસી માં મૂકતા હતા એમ જ અહીંયા મૂકી શકાય. પછી આના માટે એક છે ને આવું બીકર છે, આવું ગોળ સિલિન્ડર ટાઈપનું, અને અહીંયા હુક જેવી રીતના હોય છે. એમાં હુક જેવી આ હુકની અંદર તમે આ પ્લેટને ટાંગી દો અને તમે અહીંયા સુધી સોલ્વન્ટ ભરી દો. જે આપણે ટીએલસી માં કર્યું છે એવી જ રીતે તમે અહીંયા કરી શકો છો. સમજો છો? અમે 2 પ્રકાર છે, 3 પ્રકાર છે. એક તમે લટકાવીને મૂકી શકો, એક તમે આ પેપર છે ને એને ગોળ ફોલ્ડ કરી દો, ગોળ ભૂંગળા જેવું, અને મૂકી શકો. અને એક પદ્ધતિમાં વાટ બનાવવાની હોય, વાટ, અને વાટની ઉપર આ પેપરને આમ રાખવાનું હોય. એ પદ્ધતિ જાણીતી છે અને વાટ પદ્ધતિ કહેવાય છે. ટૂંકમાં ફૂલ જેવી વાટ હોય છે એને, અને આ જે પેપર હોય ને પણ એ સર્કલ ક્રોમેટોગ્રાફી છે. ટૂંકમાં બધી કોરા મિશ્રણ થશે, વચમાંથી આવી રીતના વિતરણ થશે. આ નીચેથી ઉપર વિતરણ થશે. હવે શું થશે? થોડોક સમય વયો ગયો, તમારું જે સોલ્વન્ટ છે એ અહીંયા સુધી રન થઈ ગયું. પછી તમે પ્લેટને ખોલી ક્રોમેટોગ્રાફી જે ક્રોમેટોગ્રામ છે આપણો એને બહાર સૂકવી દો ચીપટો મારીને, અથવા ડ્રાય કરી નાખો ડ્રાયર વડે. આ બધું થઈ જાય પછી તમારે સ્પોટ જોવાના છે કે ક્યાં કઈ સ્પોટ મળ્યા. માની લો મિક્સર છે એનો સ્પોટ તમને અહીંયા મળે છે, અને સેમ્પલ A છે એ તમને અહીંયા મળે છે, અને સેમ્પલ B છે એનો સ્પોટ તમને અહીંયા મળે છે. આવા 3 સ્પોટ મળ્યા. આ 3 સ્પોટ મેળવવા માટે આગળની પ્રોસેસ યુવી કેબિન, એમાં તમે જોઈ શકો
આયોડિન ચેમ્બરમાં જોઈ શકો, એમિનો એસિડ હશે તો નીમ હેડ્રિન મારીને તમે જોઈ શકશો. મોટા ભાગે યુવી કેબિનેટનો ઉપયોગ થાય છે આ ઓનલાઈન રિએક્શન મોનિટરિંગ માટે. તમને સ્પોટ મળી ગયા. તો હવે તમારે સરખામણી કરવાની છે કે આપણો મિક્સરનો પોઈન્ટ છે એ A અને B માંથી કોની હારે મેચ થાય છે. તો કે B હારે. તો નક્કી થઈ ગયું કે આપણી જે પ્રક્રિયા છે ને એ પૂર્ણ થઈ ગઈ છે. કારણ કે એ આ પદાર્થ ને આ પદાર્થ બે સેમ છે, એટલે આપણું મિક્સચર છે એ હવે B માં કન્વર્ટ થઈ ગયું છે, કેમ કે બેના સ્પોટ સાથે મળ્યા. પછી બેની ઇન્ટેન્સિટી ઘણીવાર શુદ્ધતા નક્કી કરવા માટે છે ને મિત્રો, શુદ્ધતા નક્કી કરવા માટે આનો ઉપયોગ થાય છે. એ તમને હમણાં સમજાવું કઈ રીતના શુદ્ધતા માટે. પહેલા આ પૂરું કરી લઈએ તો આપણે ખબર પડી ગઈ કે હવે છે ને આ કમ્પ્લીટ થઈ ગયું, આપણું રિએક્શન પૂરું થઈ ગયું છે. અને સ્પોટ કેટલો ડાર્ક મળે છે એના આધારે રિએક્શન કેટલું પૂરું થયું છે એ પણ કહી શકાય કે સાહેબ ડાર્ક મળે છે, એકદમ ડાર્ક, તો આપણે કહી શકીએ રિએક્શન પૂરું થઈ ગયું છે. આપણે ત્યાં કહી શકીએ હવે રિએક્શન સ્ટોપ કરી દો, કે આગળ વધવાની જરૂર નથી, આપણો B પદાર્થ બની ગયો છે. તો આમ ઓનલાઈન રિએક્શન મોનિટરિંગમાં પણ TLC નો ઉપયોગ થાય છે. હવે આપણે વાત કરીએ કે સર કોઈ પદાર્થની શુદ્ધતા કેટલી છે એ આપણે જાણવી છે, કેટલું શુદ્ધ છે એ પદાર્થ. પેપર ક્રોમેટોગ્રાફીથી મોટા ભાગે HPLC મિત્રો, જે આપણે કોલમ ક્રોમેટોગ્રાફી જોઈ ને કોલમ, એનું એડવાન્સ સ્વરૂપ છે HPLC, હાઈ પરફોર્મન્સ અથવા હાઈ પ્રેશર બે નામ બોલાય છે. હાઈ પરફોર્મન્સ લિક્વિડ ક્રોમેટોગ્રાફી આનું મોડર્ન નામ છે કોલમ ક્રોમેટોગ્રાફીનો. એનો ઉપયોગ અત્યારે થાય છે પણ ખર્ચાળ છે. આજે સાધન છે ખૂબ મોંઘું હોય છે, ખૂબ જેવી તેવી લેબોરેટરી અને વસાવી શકતું નથી. અને આપણે તો કોલેજ સ્કૂલની અંદર પ્રયોગ કરવાનો છે, એટલા માટે આ જ પદ્ધતિ હાલશે. આ પદ્ધતિમાં શું હોય છે ખબર છે? પંપ દ્વારા, જેલો આપણે ખબર કોલમમાં મોબાઈલ ફેજ ઉપરથી આવતો હતો એ પંપ દ્વારા ફેંકશે, ઝડપથી રિઝલ્ટ મળશે. પછી ડિટેક્ટ કરવા માટે ડિટેક્ટર હશે. જે પદાર્થ એ કોલમ છે ને, કોલમ એ બહુ મોંઘી કિંમતમાં હોય છે. જે આપણે ઊભી હતી ને એવી લોખંડની સ્ટેનલેસ સ્ટીલની કોલમ આવે, એની અંદર સિલિકાનું પેકિંગ મટીરિયલ હોય અને એક છેડેથી છે ને મોબાઈલ ફેજ અને સેમ્પલને પ્રેશર સાથે છે ને રેસિપ્રોકેટિંગ પંપ હોય, પ્રેશર સાથે ધકેલવામાં આવે અને બીજા છેડે જ્યારે કોલમના બીજા છેડેથી, માની લો કોલમ ત્યાં આડી હોય છે, અહીંથી છે ને પંપ દ્વારા મોબાઈલ ફેજને સેમ્પલને ધકેલવામાં આવે અને બીજા છેડેથી જ્યારે સેમ્પલ નીકળશે તો એક ડિટેક્ટર હોય છે, એને ડિટેક્ટ કરશે. ડિટેક્ટ કરી અને આપણા કોમ્પ્યુટરમાં છે ને આવો ગ્રાફ મળશે, આપણે આવો ગ્રાફ મળશે, આવો ગ્રાફ, આવો પીક મળશે. પછી આ જે પીક મળ્યો છે ને અહીંયા ટૂંકમાં આ એરિયા હોય, એરિયા અને અહીંયા ટાઈમ હોય, ત્યાં ટાઈમે પીક મળ્યો, એના ઉપરથી કહી શકાય આ પદાર્થ છે. આ પીકનો એરિયા કેટલો છે એની ઉપરથી કેટલી શુદ્ધતા છે. બીજા કોઈ નાના પીક મળ્યા છે તો એ અશુદ્ધિઓના હશે, એ કેટલા છે ટોટલ 100% એરિયામાંથી. આ બધું કરી શકાય HPLC ની અંદર. આ હું તમને એટલા માટે નથી બહુ કહેતો, બહુ સરસ મજાનું છે, આની પર આપણે 2-3 કલાક વાત કરી શકીએ, પણ એટલા માટે નથી કહેતો, તમારા સિલેબસમાં નથી, પણ તમને ઉપર છેલ્લું જ્ઞાન આપી દીધું. HPLC હાઈ પરફોર્મન્સ લિક્વિડ ક્રોમેટોગ્રાફી, અને આખું ઓટોમેટેડ હોય છે, આખું ઓટોમેટેડ. સેમ્પલ કેટલું છે ખબર છે મિત્રો? 1 માઇક્રો ml. સેમ્પલ 1 માઇક્રો ml એટલું સેમ્પલ જોઈએ. એ બધું ઓટોમાઇઝેશન ઉપર હોય છે, સમજે છે આખું મશીન. ક્યારેક આપણે ઈચ્છા થશે તો આપણે આના ઉપર એક લેક્ચર આપશું સ્પેશિયલ HPLC ઉપર, NEETCh ઉપર કામ કરેલું છે એટલા માટે. પણ અત્યારે આપણે સાઈડમાં આવો પીક બસ જરૂરથી શીખી લીધું, આવો પીક મળશે ને આઈડિયા મપાઈ જશે, ઓટોમેટિક નામ આપી દેશું. જેમાં લાઇબ્રેરી હશે આ મશીનની અંદર તો નામે આપી દેશે કે આ પદાર્થ આ છે. એકદમ એડવાન્સ ટેકનોલોજી જે કહી છે HPLC, યા ક્રોમેટોગ્રાફીની એકદમ એડવાન્સ ટેકનોલોજી. અને બીજું જ આવું છે GC ગેસ ક્રોમેટોગ્રાફી. આ બે સાધનનો ઉપયોગ અત્યારે દરેક ઉદ્યોગ, જે ફાર્મા છે, પેસ્ટિસાઇડ છે, ડાય કંપની છે, બધાની અંદર બહુ થાય છે. તો આના દ્વારા આપણે રિએક્શન મોનિટરિંગ કરી શકીએ અને પ્રયોગશાળાની અંદર રિએક્શન મોનિટરિંગ આના દ્વારા કરી શકીએ. હવે આપણે શુદ્ધતા જોઈ છે, તો આમાં શુદ્ધતા નક્કી થાય. આની અંદર કેમ શુદ્ધતા નક્કી થાય? જો હવે હું આ રિમૂવ કરી દઉં છું, તમારે ધોરણ બાકી દોરી લેજો. આ તમે સમજી ગયા છો A અને B ટૂંકમાં, અને આપણે મિક્સર છે B સાથે કમ્પેર થયું છે, આપણું રિએક્શન પૂરું છે. હવે તમને એમ થાય કે મારે શુદ્ધતા નક્કી કરવી છે. ચાલો B બની ગયું, મને ખબર છે એ B ની શુદ્ધતા શું છે એ મારે નક્કી કરવું. તો શું કરવાનું ખબર છે? તમારે પહેલું સ્પોટ મૂકવાનું તમારા સેમ્પલનું, બીજું સ્પોટ મૂકવાનું, ત્રીજું સ્પોટ, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું. દાખલા તરીકે તમે અહીંયા કેવું દ્રાવણ મૂકવાનું છે? આ તમારું મિક્સચર છે, જે રિએક્શન માસ છે તમારો, એમાંથી કાઢી અને તમારે જે તમે મૂકો 1 ml મૂકો છો તો બધા 1 ml, 2 ml મૂકો છો બધા 2 ml. જો સ્પોટિંગ કેમ કરવાનું, તમે સ્પોટ મૂકી દીધું, પછી આ તમારે સ્ટાન્ડર્ડ દ્રાવણ તૈયાર રાખવાના છે. આ 90% નું સ્ટાન્ડર્ડ દ્રાવણ છે.
આ 92% છે, આ 94% છે, આ 96% છે, આ 98% છે, આ 99% છે. એ દ્રાવણ તૈયાર હોય તમારી પાસે સ્ટાન્ડર્ડ, તમે રોજ એક વસ્તુ કરો છો તો એને તમારે બધાના સ્પોટ મૂકી દેવાના છે અને પછી બધાને રન કરાવવાનો છે. શું કરાવવાનો છે? બધાને રન. પદ્ધતિ એ છે, માની લો થોડીક વાર પછી તમને બધા સ્પોટ અહીંયા મળશે, કેમ કે એક જ પદાર્થના બધા સ્પોટ છે એક જ જગ્યાએ મળવાના. પણ તમારે એમાં જોવાનું છે કે આ સ્પોટનો રંગ કોની હારે મેચ થાય છે. માની લો કે અહીંયા મેચ થયો, આ બેની જે ઇન્ટેન્સિટી છે કલરની તીવ્રતા છે સમાન છે, તો તમે કહી શકશો કે તમારો પદાર્થ છે ને એ 96% જેવો શુદ્ધ થઈ ગયો છે. તો તમે શુદ્ધતા માપી શકો છો, પણ એની અંદર બહુ ખાસ કાળજી રાખવી પડે છે અને બહુ મુહાવરો કરવો પડે છે અને બધું એક્ઝેક્ટ કરવું પડે છે. મોટાભાગે આ વસ્તુ એચપીએલસીમાં જ થાય છે, પણ તમારે સ્કૂલ લેવલે કરવું હોય તો તમે બાય પેપર ક્રોમેટોગ્રાફી પણ શુદ્ધતા નક્કી કરી શકો છો. સમજાણું મેં શું કીધું? આ જે સ્પોટ મળ્યું છે આપણા સેમ્પલનું મિક્સચરનું, રેડી, એ કેટલું શુદ્ધ છે જોવા માટે આપણે સ્ટાન્ડર્ડ બનાવેલા શુદ્ધ પદાર્થ પહેલેથી આપણે હતા લેબોરેટરીમાં એને આપણે ઇન્જેક્શન બધી મારી દીધા, સ્પોટ કરી દીધા, અને પછી આનો સ્પોટ અને આનો સ્પોટ કયો મેચ થાય છે. બટ આ સ્પોટ કોની સાથે મેચ થાય છે કલરની દ્રષ્ટિએ, કલરમાં, બાકી બધા એક લાઈનમાં જ છે, એ આપણે જોવાનું હોય છે અને એના આધારે આપણે એની શુદ્ધતા કેટલી છે એ નક્કી આપણે કરી શકીએ છીએ. સમજો મારી મિત્રો વાત? તો આમ આપણે આજના અંદર 3 પદ્ધતિ જોઈ લીધી. પહેલી આપણે જોઈ કોલમ ક્રોમેટોગ્રાફી, એનું મોડર્ન સ્વરૂપ HPLC, પછી આપણે જોઈ થિન લેયર TLC અને ત્રીજી જોઈ આપણે પેપર ક્રોમેટોગ્રાફી. તો જે આપણે ત્રણેય હેતુઓ હતા, પદાર્થનું અલગીકરણ, એનું શુદ્ધિકરણ અને સંયોજનની શુદ્ધતા નક્કી કરવી, ત્રણેય માટે આ પદ્ધતિ કામ કરે છે. તો મિત્રો આવી રીતના જે આપણને આપણી ધાતુ મળી છે એનું શુદ્ધિકરણ કરવું છે, તો શુદ્ધિકરણની આ પણ એક પ્રોસેસ છે. તમે અશુદ્ધિઓને અલગ કરી શકો છો, કેમ કે અશુદ્ધિ અને આપણી જે ધાતુ છે એ બંનેનો જે અધિશોષણ ઉપર અધિશોષણ પામવાનો જે શક્તિ હશે અલગ અલગ હશે, અને તમે પછી નિક્ષાલન દ્વારા આ ધાતુ તમે મેળવી શકો છો અને એનો તમે યુઝ કરી શકો છો. તો આજનો આપણો અહીંયા જે ટોપિક છે એ પૂરો થાય છે. આના પછીના પાઠ 15 ની અંદર આપણે જે ઉપયોગ છે એની નજર કરશું અને જે એક બે બીજી મેથડ છે જે આપણા સિલેબસમાં તો નથી પણ જાણવી જરૂરી છે એનો પણ આપણે અભ્યાસ કરશું મિત્રો. તો આજના લેક્ચરની અંદર તમને ત્રણેય પદ્ધતિ સમજાઈ ગઈ હશે એવી હું આશા રાખું છું. કાંઈ પણ પ્રશ્ન ઉપરથી થયો હોય તો તમે એ આ કોમેન્ટ બોક્સની અંદર મને આપી શકો છો, અને જે મિત્રોએ હજી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલ નથી તે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ગ્રીન કેમેસ્ટ્રી અને બેલ આઇકોન છે એને પણ એક્ટિવ કરજો, જેથી તમને બધા અપડેટ ટાઈમસર મળતા રહે.